રાધે કિચનમાં આપ સૌનું સ્વાગત છે। આજે બહુ નવી રેસીપી છે જે તમે ક્યારેય બનાવી નહીં હોય અને ખાધી પણ ન હોય। 2 વાટકી મમરા વઘારેલા હોય તે પણ ચાલે અને સફેદ કોરા મમરા હોય તે પણ ચાલે। ગમે તે વધારાના મમરા હોય તે ચાલશે, કેમ કે આપણે એને પાણીમાં ભીના જ કરવાના છે। પાણી નાખી બરાબર ધોતા હોય એ રીતે આપણે મમરાને આ રીતે પાણીમાંથી સાવ કોરા થાય એ રીતે નિતારી અને 1 વાટકીમાં પાછા કાઢી લેશું। માપ તમે બરાબર રાખજો। અહીંયા મેં 2 વાટકી મમરા લીધેલા છે, એને આ રીતે આપણે કાઢી લેશું। રેસીપી ખૂબ જ સારી છે અને તમે બનાવો તો નાસ્તો પણ ચાલે અને જમવાનું પણ ચાલે। ઘોળવા જેવું 1 નાની વાટકી મેં દહીં લીધું છે। દહીંની અંદર 1 જ નાનું બાફેલું બટેટું ખમણી અને નાખેલું છે। બટેટાનું પ્રમાણ વધી ન જાય તે ખાસ જોજો। 1 જ નાનું બટેટું ખમણી અને નાખવાનું છે। 1 નાની વાટકી ચણાનો લોટ નાખ્યો છે। જે વાટકી ચણાનો લોટ લીધો છે એટલી જ વાટકી આપણે આની અંદર પાણી નાખી ધીરે ધીરે આ રીતે મિક્સરમાં પીસવાનું છે। એટલે મિક્સરને બદલે તમે આ રીતે બ્લેન્ડરથી કરો તો પણ ચાલે। જુઓ, ઘાટું છે, બ્લેન્ડર ફરતું નથી। થોડું પાણી નાખી ધીરે ધીરે તમે આ રીતે 1 મિનિટ ચલાવો। એકદમ સરસ મજાનું ક્રીમ જેવું સરસ મજાનું બેટર બની જાય છે। હવે આનો સ્વાદ વધારવા માટે આપણે ઘરમાં હોય એ શાકભાજીનો ઉપયોગ કરીએ છીએ। કોબી, શિમલા મરચું, 2 ચમચી ગાજર, મીઠા લીમડાના ઝીણા ઝીણા કાપીને આપણે કટકા નાખીશું। 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી ખમણીને દૂધી, 1 ચમચી તલ, 1 ચમચી અડધી ચમચી જેટલો આદું તમારા સ્વાદ મુજબ તમે નાખી શકો છો। 1 ચમચી ઝીણા ઝીણા લીલા તીખા મરચાં, શિંગદાણાનો ભૂકો। આ બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે। બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ક્રીમ જેવું જે બેટર તૈયાર કરેલું છે તે આની અંદર આપણે નાખીશું। ચમચાથી બરાબર બધું મિક્સ કરીશું। રેસીપી પૂરી જોજો, બનાવજો, લાઈક કરજો, કેવી લાગી તે કોમેન્ટ આપજો। આમચૂર પાવડર 1 ચમચી, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હિંગ અને મરચું તમારા સ્વાદ મુજબ। વધારે તીખું ખાવું હોય, ઓછું તીખું ખાવું હોય, બાળકો માટે બનાવતા હોય તો સ્કીપ પણ કરી શકો છો। 1 વાટકી ઝીણા ઝીણા સમારેલા ધાણા અને બરાબર જુઓ તમે કેટલા શાકભાજીનો ઉપયોગ આવ્યો અને કેટલું સરસ મજાનું દેખાય છે। હવે 2 વાટકી જે આપણે મમરા છે તે અંદર નાખવાના છે। થોડું ઘાટું લાગે તો આપણે થોડું પાણી નાખી શકીએ છીએ। ધીમે ધીમે આને હલાવતા જવાનું અને બરાબર મિશ્રણ તૈયાર કરવાનું છે। મમરા પાણીમાં 10 મિનિટ આ રીતે ભીના થયેલા રહે છે એટલે મમરા એકદમ સોફ્ટ થઈ જાય છે। મમરાને લીધે જે આપણે વાનગી બનાવીએ એ એકદમ કડક બને છે। હવે આની આપણે ચટણી બનાવવા માટે 1 ચમચી મેં માખણ લીધું છે। માખણ લીધું છે એટલે એને ગરમ થતાં થોડો ધુમાડો નીકળશે અને ઘી બનતા થોડી વાર લાગે માખણમાંથી। સૂકલ મરચું, લીલું મરચું, રાઈ, મીઠા લીમડાના પાન આવું બધું નાખી
અને ઘીમાં વઘાર બનાવેલો છે. આની અંદર બાફેલું એક ઝીણું ઝીણું ખમણીને બટેટું નાખ્યું છે. આમાં દહીં ખાટું જ લેવાનું, આમાં મોળું દહીં નહીં ચાલે. જો મોળું સેજ એવું મીઠું, કોથમીર ઝીણી ઝીણી સમારી અને આને મિક્સ કરવાનું. દહીં થોડું વધારે ખાટું હોય તો થોડું પાણી નાખી શકો, અને જો દહીં તમારું મોળું હોય સેજ એવું મેં કાશ્મીરી મરચું નાખેલું છે, ધાણા જીરું નાખ્યું છે. ચટણીનું પ્રમાણ વધારવા માટે તમે અંદર થોડીક છાશ અથવા થોડુંક પાણી મિક્સ કરી અને આને આ રીતે ઘીમાં માખણમાં આ વઘાર કરેલો હોવાથી આનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. આ બનાવેલા ખીરાની અંદર આપણે એક ઈનો નાખ્યું. ઈનો નાખી એને ઈનોને એક્ટિવ કરવા માટે આપણે બરાબર ઝડપથી હલાવીશું. અને અલગ અલગ રીતે બની શકે છે. તમે આ રીતે પુડલા બનાવતા હોય એ રીતે લોઢીમાં પણ બનાવી શકો. તમારે સેજ પણ તેલનો ઉપયોગ ના કરવો હોય અને ડાયટ માટે આ ખાવું હોય તો તમે ઢોકળાની જેમ સ્ટીમ એક થાળીમાં પણ મૂકી શકો છો. એ પણ બહુ સરસ સ્વાદ આવે છે. એક સેજ પણ તેલને અડ્યા વગર પણ તમે એક થાળી ઢોકળાની પણ આ રીતે મૂકી શકો છો. મેં અહીંયા જુદી જુદી 2-3 રીતે બનાવ્યા છે અને એક થાળી સ્ટીમ ઢોકળા માટે પણ મેં મૂકી છે. આ રીતે તમે પુડલા બનાવતા હોય એમ સેજ જાડું લોઢીની અંદર તમારે પાથરી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. સારી રીતે જલ્દી પાકી જાય એ માટે આપણે એને સેજ 2 મિનિટ ઢાંકી દઈશું. ઓછામાં ઓછી 2 મિનિટ લાગશે, પણ તમારે ઢાંકણું ખોલી જોઈ લેવાનું કે ઉપર કોરું કડક હાથને ચીપકે એવું થયું કે કેવું છે. એના ઉપરથી ખ્યાલ આવી જાય તમને. ફરતું ફરતું આ રીતે તાવીથાથી તમારે આને ઉઠલાવવાનું છે. હાંડવાની જેમ થોડુંક કડક થશે તો વધારે સ્વાદ સારો આવે છે. તમે એક આ રીતે લોઢીમાં પણ આને આવી રીતે બનાવી શકો છો. પછી ગપગોલાના પેનમાં તમે નાસ્તા માટે બાળકોને આપવાના હોય તો આવી રીતે પેનમાં પણ સેજ સેજ બધા ખાનાની અંદર તેલ લગાડી દઈશું. આ રીત બહુ સહેલી છે અને બાળકોને ડબ્બામાં ભરવામાં પણ સારું અનુકૂળ આવે છે, એટલે મેં આ રીત બતાવી છે. અને બાળકોને શાકભાજી ખવડાવવાની ઝંઝટ પણ નહીં રહે. આની અંદર બહુ બધું શાકભાજી આવી જાય છે. મીઠા લીમડા આદુથી માંડીને તમામ શાકભાજી આમાં આવી જાય છે. આ રીતે બરાબરની પેનને ગરમ થવા દેવાની. હવે આ બધાની અંદર આપણે એક એક ચમચી આપણું તૈયાર કરેલું જે મિશ્રણ છે એ આમાં બધામાં આપણે એક એક ચમચી મૂકી દેવાનું. ગેસ ધીમો રાખવાનો. તમે પેનમાં કરી શકો, લોયામાં કરી શકો છો, આ રીતે પણ કરી શકો છો. વરાળથી થાળીમાં ઢોકળાની જેમ પણ મૂકી શકો છો. સ્વાદમાં જબરજસ્ત લાગે છે. ભરપૂર શાકભાજીથી બનાવેલી આ રેસીપી છે. જુઓ આ રીતે
અને આ રીતે અલગ અલગ રીતે તમે બનાવી શકો છો. રેસીપી પૂરી જોજો. આનું દહીંથી બનાવેલા રાયતાની ચટણી એની સાથે ખાઈ શકો છો અને દહીં સાથે પણ ખાઈ શકો છો. સાંજના ભોજનમાં જમવામાં પણ ચાલે છે. ચોક્કસથી બધા બનાવજો. આવી રીતે મમરાની રેસીપી તમે બહુ ઓછી જોઈ હશે. કોઈ પણ રીતે બાળકોને શાકભાજી પુષ્કળ ખવડાવો. આવી રીતે કડક થવા દેવાના, હાંડવાની જેમ ખાવાની ખૂબ મજા આવશે. ગેસ બંધ કરી અને 2 મિનિટ રહેવા દેવાના. કેવું લાગ્યું તે કોમેન્ટ આપજો, બનાવજો. થેન્ક યુ.